Hello kids, I hope that you all are doing great. Now, firstly, we are going to have a quick recap about our previous session. So, what did we learn in our previous session? अपने अपना previous session में શું learn કર્યું? That we are going to have a recap. Okay, अपने firstly पहला तो फटाफट recap करी लाये. In the previous session, we learned the question answers. अपने लोगों ने पोयम ना क्वेश्चन आंसर समझिया, एक्टिविटी आप इतनी ये करी, लैंग्वेज वर्क नो करियो, राइट? सो दिस वाज द थिंग दैट वी डिड इन प्रीवियस सेशन. आई होप कि तुमने पोयम नंबर वन, दैट इज कैच मी इफ यू कैन, क्लियर हसे, ओके? इफ यू हैव एनी डाउट, यू कैन जस्ट कांटेक्ट मी ऑन स्कूल्स फोन, तो हूँ तुमने फटाफट एज सून पॉसिबल आई विल आंसर बैक टू यू. So now, this is session number one of chapter number two, Spotty Dolphin Calls His Friends. This is session number one of chapter number two, Spotty Dolphin Calls His Friends. Okay, now in this chapter, apne logo firstly, chapter samjhai jaye, itle shu kare? What do we do? For getting a clear idea of the chapter, apne logo so kare every time. Yes, we start with vocabulary words, right? Apne vocabulary words thi start kare. Itle apne chapter ekdam smoothly and clearly samjhai jaye. Jyare samajhta hoy, tyare tamne hard words na meanings khabar hoy. So it is easy for you to answer and understand and कनेक्ट द होल चैप्टर टुगेदर. ओके, तुम्हारे माटे इजी થઈ જાય આખા ચેપ્ટર ને કનેક્ટ કરવું. ફોર ધેટ વી લર્ન વોકેબ્યુલરી વર્ડ્સ. સો જસ્ટ નાઉ વી આર ગોઈંગ ટુ સ્ટાર્ટ વિથ વોકેબ્યુલરી વર્ડ્સ ઓફ ચેપ્ટર નંબર 2, સ્પોટી ડોલ્ફિન કોલ્સ હિઝ ફ્રેન્ડ્સ. ઓકે, સો લેટ્સ ગેટ સ્ટાર્ટેડ વિથ ધ વોકેબ્યુલરી વર્ડ્સ. Okay, so we are going to start with the first vocabulary word, that is spotty. Spotty means spots marked with, or we can say patchy, right? In the picture, तमें लोगों को picture में जो इसको जो, there is an animal. There is an animal in the picture, and which animal is that? Yes, it is leopard. Leopard है यह picture में चे. Okay, you can see it. हवे इन अ बॉडी पर कैन यू सी ब्लैक कलर्ड स्पॉट्स. स्पॉट्स એટલે કોઈ પણ પેચ કાઇન્ડ ઓફ થિંગ ઓર માર્ક. ઓકે, કોઈ પણ વસ્તુ આમ પેચી કાઇન્ડ ઓફ થિંગ હોય એને સ્પોટ્સ કહેવાય. તો કેન યુ સી બ્લેક સ્પોટ્સ ઓન ધી બોડી ઓફ લેપર્ડ? ઇન અ આખા બોડી પર બ્લેક કલરના, બ્લેક ઓર યુ નો કાઇન્ડ ઓફ brownish color na spots che na body par, right? So what is it? The leopard is spotty. Okay, the leopard is spotty. Okay, so patch kind of thing hoy or spots marked karela hoy, that is called as spotty. So I hope ki tumne aa vocabulary word no meaning ekdam clear hase. Okay, so let's move on to the next one. Now the next one is dolphin. तमें लोगों ये dolphin अगर तमें लोगों discovery जोता हसो और national geographic channel जोता हसो तो इमा तमें लोगों ने dolphin तमें लोगों ये joy हसे. Okay, it is a small gregarious, that means fond of company. इने जन है social company, इतने के इने मानसो और कोई नहीं इनी पोता नहीं dolphin नहीं पन company like इने इनी डॉल्फिन्स अज बीजी एक साथ है होय ने ए ए लोगो कंपनी एक बीजानी एंजॉय करे, दैट इज कॉल्ड एज ग्रेगारियस. ग्रेगारियस दैट मींस दे आर फॉन्ड ऑफ कंपनी. ए लोगो ने बहु गमे कंपनी कोई नहीं. कंपनी એટલે કે તમને લોકોને કેમ તમારા ફ્રેન્ડ સાથે ગમે એવી રીતે એ લોકોને પણ યુ નો દે એન્જોય બીઈંગ ઇન સમવન્સ કંપની. ઓકે, એ લોકોને એકબીજા સાથે બે ત્રણ ડોલ્ફિન્સ હોય, વધારે હોય એ લોકોની કંપની દેવા માટે, તો એ લોકોને બહુ મજા આવે. દે લિટરલી એન્જોય ઇટ. ઓકે, સો દેટ ઇઝ કોલ્ડ એઝ ગ્રેગારિયસ. અ સ્મોલ ગ્રેગારિયસ ટૂથેડ વેલ. ઓકે, ટૂથેડ વેલ. હવે એ ડોલ્ફિન ઇઝ અ કાઇન્ડ ઓફ અ વેલ.
ઓકે વેલ એટલે તમે બહુ મોટી જે ફિશ હોય ઓકે એને વેલ કહેવાય જે પાણીમાં રહે ઓકે તો આના ઇટ ઇઝ અ સ્મોલ ગ્રેગારિયસ દેટ મીન્સ એને કંપની બહુ ગમે છે ટૂથડ વેલ દેટ ટિપિકલી હેઝ અ બીક લાઇક એની આગળ છે ને એના મોઢામાં આમ તમે જોઈ શકો છો પિક્ચરમાં પણ કે ઇટ હેઝ અ બીક લાઇક થિંગ સ્નાઉટ એન્ડ કર્વડ ફિન ઓન ધ બેક એની જે બેક પર છે ને એમાં આવી કર્વડ ફિન છે ઓકે કેન યુ સી ઇટ ઇન ધ પિક્ચર ઓકે ઇટ ઇઝ અ સ્મોલ ગ્રેગારિયસ હુ એન્જોયઝ કંપની સોશિયલ કહેવાય એ આમ બહુ વાઇલ્ડ ના હોય રાઈટ ઓકે We cannot go near lions, leopards, cheetah because they are wild animals. Dolphin che in a social atmosphere vadhare game che ke jya manso hoy it really enjoys it. Okay, so it is a small gregarious toothed whale that typically has a beak like snout. Snout it like in one beak like agar am bare nikle hue mudu hoy che and a curved fin on the back. Any je back hoy che yani curved color ni am color to nahi sorry curved shape mein ye fin hoy che. Okay. So this was all about dolphin. Tumne logo ne clear idea auto jase ki there is a girl who is kind of training these dolphins, right? Picture ma there is a girl who is training these dolphins. So what does that mean? Yes, that means that dolphins na shows pan thata hoy che. In many countries there are shows of dolphins, right? Dolphin show hoy che. તો પીપલ રિયલી ગો ધેર આખું ક્રાઉડમાં આપણે લોકો કેમ ક્રિકેટ જોવા જઈએ ક્રિકેટનો મેચ હોય ત્યારે બધા જોવા જઈએ ને એવી રીતે જ ડોલ્ફિન માટે પણ આખું એવી રીતે સ્ટેડિયમ કાઇન્ડ ઓફ થિંગ હોય છે એન્ડ ધેર ઇઝ અ ડોલ્ફિન શો રાઈટ જેમ સર્કસ તમે લોકો જોવા જાઓ રાઈટ એવી જ રીતે ઇન ધી સેમ વે ઇન સમ કન્ટ્રીઝ નોટ ઇન અવર કન્ટ્રી આપણા કન્ટ્રીમાં નથી હોતું બટ ઇન સમ અધર કન્ટ્રીઝ એવા ડોલ્ફિન શો પણ હોય છે સો ઇન ધી પિક્ચર યુ કેન સી ધેર ઇઝ અ પર્સન હુ ઇઝ ટ્રેનિંગ ધેમ કાઇન્ડ ઓફ યુ નો ગિવિંગ ધેમ ટ્રેનિંગ ફોર ધી ડોલ્ફિન શો ઓકે સો ધીસ વોઝ ઓલ અબાઉટ ડોલ્ફિન નાઉ લેટ્સ મૂવ ઓન ટુ ધી નેક્સ્ટ વન ઓકે નેક્સ્ટ વર્ડ ઇઝ ટમી નાઉ ટમી ઇઝ અ પાર્ટ ઓફ અ પર્સન્સ બોડી ઓકે આપણી જે સ્ટમક છે એને ટમી કહેવાય છે નાના કિડ્સને જ્યારે સમજાવવું હોય ત્યારે એના માટે ટમી યુઝ થાય છે જનરલી ઇટ ઇઝ કોલ્ડ એઝ સ્ટમક ઓકે અ પર્સન સ્ટમક એટલે આપણું જે ટમી હોય છે ઓકે સો તમે ક્યારેક એવું સાંભળ્યું હશે કે પૂછે તમને ઇઝ યોર ટમી ફૂલ કિડ્સને એવું પૂછે રાઈટ તો તમે લોકોએ વધારે ખાઈ લીધું હોય રાઈટ તો તમારું ટમી સ્ટમક એકદમ ફૂલ થઈ ગયું હોય બાય ઇટિંગ યુ નો મોર સો આવું નાના કિડ્સને પૂછતા હોય છે ઘણી વાર મોટા લોકો સો દેટ ઇઝ કોલ્ડ એઝ ટમી અ પર્સન્સ સ્ટમક ઇઝ કોલ્ડ એઝ ટમી સો નાઉ વી આર ગોઈંગ ટુ મૂવ ટુ ધી નેક્સ્ટ વર્ડ ફાર અવે મીન્સ ડિસ્ટન્સ ઇન સ્પેસ ઓર ટાઈમ ઓકે નાઉ ડિસ્ટન્ટ ઇન સ્પેસ ઓર ટાઈમ મીન્સ કે માણસોથી દૂર એવી કોઈ જગ્યા કે જ્યાં કોઈ માણસો નથી હોતા જ્યાં ક્રાઉડ નથી હોતો ક્રાઉડ એટલે જ્યાં ભીડ નથી હોતી ગર્દી નથી હોતી જ્યાં માણસો નથી હોતા એન્ડ ઇટ ઇઝ ફાર અવે ફ્રોમ ધી નોર્મલ એટમોસ્ફિયર લાઈક આપણી અરાઉન્ડ જેટલા બધા લોકો હોય છે વી હેવ સો મેની પીપલ અરાઉન્ડ અસ એવું કંઈ જ નહીં ઇટ ઇઝ ફાર અવે ફ્રોમ નોર્મલ એકદમ દૂર જગ્યા હોય છે જ્યાં બહુ મોટી સ્પેસીસ હોય છે ઇન બિટવીન ધી નેચર એન્ડ ઇટ ઇઝ ટોટલી યુ નો બહુ દૂર જ્યાં ભીડ ના હોય જ્યાં અવાજ ના હોય જ્યાં એકદમ પીસ હોય દેટ ઇઝ કોલ્ડ એઝ ફાર અવે ઓકે સો આઈ હોપ દેટ યુ અન્ડરસ્ટુડ ધી મીનિંગ ઓફ ફાર અવે નાઉ લેટ્સ મૂવ ઓન ટુ ધી નેક્સ્ટ વન નેક્સ્ટ વર્ડ ઇઝ ડેન્જર ઓકે Danger means the possibility of something unpleasant or unwelcome happening. Like, તમે લોકો જ્યારે જોયું હશે કે રોડ્સ બનતા હોય છે જ્યારે રોડ્સ કન્સ્ટ્રક્ટ થતા હોય રાઈટ ત્યારે ઇફ એ પ્લેસ પર ન જવાનું હોય ઇફ એ રોડ પર આપણે
કન્ટિન્યુ ન કરવાનું હોય અને એની જગ્યાએ સાઈડમાંથી જવાનું હોય બિકોઝ ત્યાં કન્સ્ટ્રક્શન ચાલે છે તો ત્યાં આવી ડેન્જરની સાઇન મૂકી હશે ઓકે કે ડુ નોટ ગો અહેડ ઓર ડ્રાઈવ સ્લો ડેન્જર અહેડ દેટ મીન્સ ડેન્જર અહેડ એટલે કે એ વોર્નિંગ આપે છે કે આગળ ડેન્જર છે યુ માઇટ મીટ વિથ એન એક્સિડન્ટ પોસિબિલિટી છે કે અગર તમે એ ડેન્જર જ્યાં સાઇન આપી છે એ જ વાળો રોડ કન્ટિન્યુ કરો તો યુ માઇટ બી ઇન ડેન્જર રાઈટ પોસિબિલિટી છે કે તમે લોકો ડેન્જરમાં ફસાઈ જાઓ રાઈટ સો વોટ ડઝ ધેટ મીન ઇટ મીન્સ કે તમારે લોકોએ જ્યારે આગળ જાઓ છો ત્યારે તમારે લોકોએ ધ્યાન રાખવું પડશે બિકોઝ દેર ઇઝ અ સાઇન ઓવર દેર ડેન્જર અહેડ એટલે કે આગળ જતા ત્યાં ડેન્જર છે ઓકે સો આવી સાઇન તમે જ્યારે જુઓ ત્યારે પ્લીઝ કીપ ઇન માઇન્ડ હિયર યુ હેવ ધી સાઇન ઓન ધી સ્લાઇડ તમે દેખાય છે અહીંયા સ્લાઇડ પર દેટ યુ આર નોટ સપોઝ ટુ કન્ટિન્યુ અગર આવી સાઇન તમને દેખાય છે અગર તમે તમારા પેરેન્ટ્સ સાથે નથી અને તમે એકલા ક્યાંય જાઓ છો તમારા ફ્રેન્ડ સાથે જાઓ છો ઓર તમારા ફ્રેન્ડ્સના ફેમિલી સાથે જાઓ છો ઓર વોટ એવર ઓકે કોઈ પણ સાથે જાઓ છો તો આવી સાઇન જ્યારે તમે જુઓ છો પ્લીઝ કીપ ઇન માઇન્ડ દેટ યુ આર નોટ સપોઝ ટુ ફોલો ધી સેમ ઓકે તમારે એ સેમ વસ્તુ ફોલો કરવાની નથી યુ આર સપોઝ ટુ ચેન્જ યોર પાથ ઓર યુ આર નોટ સપોઝ ટુ ગો એન્ડ કન્ટિન્યુ દેર ડેન્જર ત્યારે પણ હોઈ શકે છે ડેન્જર માણસો પણ હોય છે કે યુ આર નોટ સપોઝ ટુ ટ્રસ્ટ એની બડી તમારે લોકોએ કોઈને પણ ટ્રસ્ટ કરવાનું નથી અધર દેન યોર ફેમિલી મેમ્બર્સ એટલે કે તમારા ફેમિલી મેમ્બર્સ સિવાય કોઈને તમારે ટ્રસ્ટ કરવાનું નથી ઓકે બિકોઝ ધેટ પર્સન કેન બી અ ડેન્જર ફોર યુ એ તમને યુ નો ફેમિલી સિવાય યુ કેન નોટ ટ્રસ્ટ એની બડી એ તમારી સાથે કંઈ પણ કરી શકે છે સો યુ આર સપોઝ ટુ સ્ટે અલર્ટ અનનોન પર્સન સાથે તમારે લોકોએ વાત કરવાની ન હોય ઓકે યુ ઓલ નો દેટ વેરી વેલ ઓકે સો દેટ પર્સન કેન બી અ ડેન્જર પ્લેસીસ કેન બી અ ડેન્જર ઓકે સો આવી સાઇન્સ પણ જોવો તમે ક્યારે ઓર તમે અજાણ્યા લોકોને મળો છો તો પ્લીઝ કીપ ઇન માઇન્ડ યુ આર નોટ સપોઝ ટુ ટ્રસ્ટ એની બડી એન્ડ જસ્ટ બી વિથ યોર ફેમિલી એકલા ક્યાંય વયું નહીં જવાનું પૂછ્યા વગર ઓર કીધા વગર ગમે ત્યાં જાઓ કદાચ તમે બારે સ્ટ્રીટમાં પણ જાઓ છો ઇન્ફોર્મ યોર પેરેન્ટ્સ એટ હોમ એન્ડ ધેન ગો ઓકે સો ધીસ ઇઝ જસ્ટ યુ નો અ સિમ્પલ મીનિંગ કે કોઈ પણ મુશ્કેલીમાં ઓર તકલીફમાં તમે હોય તો ફેમિલી મેમ્બર્સ વુડ બી ધ ફર્સ્ટ વન્સ ટુ હેલ્પ યુ ઓકે તમારા મોમને ઇન્ફોર્મ કરીને જ જવાનું છે ક્યાંય પણ એકલા જવાનું ન હોય ઓકે સો આઈ હોપ દેટ યુ આર ક્લિયર વિથ ધીસ મીનિંગ સો વી વિલ બી કન્ટિન્યુઇંગ વિથ ધી નેક્સ્ટ વન ઇઝ ટીપ્સ નાઉ મેકિંગ ફન ઓફ સમબડી મેક ફન ઇન અ પ્લેફુલ સોરી મેક ફન ઇન અ પ્લેફુલ ઓર અનકાઇન્ડ મેનર દેટ ઇઝ કોલ્ડ એઝ ટીપ્સ લાઈક તમે કોઈને અનકાઇન્ડ રીતે તમે કોઈ સાથે બિહેવ કરો છો યુ આર બીંગ રૂડ એન્ડ મેકિંગ ફન કોઈની મસ્તી ઉડાવો છો દેટ ઇઝ કોલ્ડ એઝ ટીઝિંગ TEASE તમે અહીંયા જોવો છો કે દેર ઇઝ અ બોય એક બોય છે જેને ફોર ડિફરન્ટ એના ફ્રેન્ડ્સ એની મસ્તી ઉડાવે છે એન્ડ હી ઇઝ અપસેટ એને ગમતું નથી ઇટ મે હેપન લાઈક વેન એવર યુ આર વિથ યોર ફ્રેન્ડ્સ તમે જ્યારે બી તમારા ફ્રેન્ડ સાથે હો તો ઇટ ઇઝ પોસિબલ કે તમારા ફ્રેન્ડને તમે એની મસ્તી કરતા હોય અમુક વાતની એ ન ગમે સો વોટ યુ આર સપોઝ ટુ ડૂ ઇફ યોર ફ્રેન્ડ ઇઝ ટેકિંગ ઇટ લાઇટલી લાઈક એને બી મજા આવે છે કે તમે મસ્તી કરો છો એન્ડ હી અન્ડરસ્ટેન્ડ યુ લાઈક એને કંઈ પ્રોબ્લેમ નથી તમે મસ્તી કરો છો દેન ઓનલી યુ આર સપોઝ ટુ કેરી ઓન ધેટ થિંગ બટ If you know that your friend does not like you teasing him or her, right? So you are not supposed to continue teasing that person. So you are not supposed to if you know. અગર તમને ખબર છે કે મારું ફ્રેન્ડને મારા ફ્રેન્ડને ઓર મારી ફ્રેન્ડને મસ્તી કરું છું એ નથી ગમતું આ વાત પર સો યુ આર નોટ સપોઝ ટુ ડૂ દેટ થિંગ એની મોર તમારે એ કેરી ઓન કરવાનું નથી ઓકે So this is a lesson for you. There are different kinds of
પીપલ કે જે લોકો અલગ અલગ રીતે કોઈ પણ વસ્તુ લે છે, તમે મને એ જ વાત કરી છે અને બીજાને ભી તમે એ જ વાત કરી છે, તો દેર ઇઝ અ પોસિબિલિટી કે હું એ વાતને કઈ રીતે લઉં છું, રાઈટ? ઇફ યુ આર મેકિંગ ફન ઓફ મી અને મને ખબર છે કે તમારો ઇન્ટેન્શન કંઈ ખરાબ નથી, તો હું તમારી વાત ને નું ખોટું નહીં લગાડું. બટ ઇફ ધ પર્સન ઇઝ નોટ દેટ ક્લોઝ ટુ યુ, તમારી સાથે એનું એટલું બોન્ડિંગ નથી, તમારી સાથે એની એટલી ફ્રેન્ડશિપ નથી, તો દેટ પર્સન વિલ ટેક દેટ થિંગ રિયલી સિરિયસલી. એ સિરિયસલી લેશે, ખોટું લાગી જશે એને, અને પછી યુ વુડ બી હેવિંગ પ્રોબ્લેમ્સ, રાઈટ? ઇન્ટરનલ પ્રોબ્લેમ્સ થઈ જશે, એ તમારી સાથે બોલશે નહીં. સો યુ આર નોટ સપોઝ ટુ મેક ફન ઓફ એનીબડી અનલેસ યુ નો દેટ એ પર્સનને ખોટું નહીં લાગે. ઓકે, ત્યાં સુધી તમારે એની મસ્તી કરવાની નથી. સો આઈ હોપ દેટ યુ ગોટ ધ ક્લિયર આઈડિયા અબાઉટ ધીસ થિંગ. ઓકે, સો વી આર મૂવિંગ ઓન ટુ ધ નેક્સ્ટ વર્ડ. સો ધ નેક્સ્ટ વર્ડ ઇઝ હર્ટ, કોઝિંગ પેઇન ઓર ઇન્જરી. તમે અહીંયા જુઓ છો કે દેર ઇઝ અ ગર્લ કે જેના નીઝ પર વાગી ગયું છે એન્ડ ત્યાં બાજુમાં સાયકલ પડી છે, રાઈટ? સો વોટ ઇઝ ધ સીન, શું સીન છે, શું હશે, શું પોસિબિલિટી છે કે કઈ રીતે? યસ, શી માઈટ બી લર્નિંગ ધ સાયકલ, ઓર એને આવડી ગઈ છે સાયકલ અને વચમાં પથ્થર આવ્યો હોય, ઓર એનો બેલેન્સ ઇમ્બેલેન્સ થઈ ગયું હોય, એનાથી બેલેન્સ ન રહ્યું હોય તો એ પડી જાય. And she got hurt in the knee. She hurt herself. Okay. એના થી પોતાને વાગી ગયું. Okay. અહીંયા પોતાને જ વાગી ગયું છે in the picture. But it is possible કે કોઈએ પણ તમને માર્યું હોય તો it is hurt. Okay. તમને જાતે વાગ્યું હોય ઓર કોઈએ તમને માર્યું હોય ઓર ઇન્ટેન્શન્સ ન હોય, એટલે કે એવો ઈરાદો ન હોય મારવાનો અને વાગી ગયું હોય ભૂલથી, તો બી ઇટ ઇઝ કન્સિડર્ડ એઝ હર્ટ ઓનલી. Okay, then also it is considered as hurt. So, causing pain or injury. Pain એટલે દુખવું, કોઈ પણ વસ્તુ વાગી છે તો તમને દુખશે જ. ઇન્જરી એટલે વાગી જવું. સો કંઈ પણ કોઈ પણ વસ્તુના લીધે તમને પેઇન થતું હોય ઓર વાગી ગયું હોય, દેટ ઇઝ કોલ્ડ એઝ હર્ટ. અહીંયા તમે જુઓ છો. સો દેર ઇઝ અ લેસન ઇન ધીસ વર્ડ, યુ આર નોટ સપોઝ ટુ હર્ટ એનીબડી. ઓકે, તમે ક્યાંય પણ જાઓ છો તો પોતાના સેલ્ફ માટે પણ તમારે ધ્યાન રાખવાનું છે એન્ડ You are not supposed to hurt anybody. તમારે કોઈને હર્ટ કરવાનું નથી. ઓકે, સો આઈ હોપ દેટ ધીસ થિંગ ઇઝ ક્લિયર ટુ યુ. નાવ લેટ્સ મૂવ ઓન ટુ ધ નેક્સ્ટ વર્ડ. ઓકે, સો ધ નેક્સ્ટ વર્ડ ઇઝ કોઝિંગ લાફ્ટર ઓર હ્યુમરસ. નાવ કોઈ પણ જોક કોઈ કહે છે તો તમે લોકો હસો, રાઈટ? ઇન ધી પિક્ચર દેર ઇઝ અ ફની થિંગ શોન, લાઈક એક ફની થિંગ શો કર્યું છે અહીંયા પિક્ચરમાં. There is a lady who is making face. Okay, a funny face બતાવે છે. તો એ funny face જોઈને તમને લોકોને હસવું આવશે. So that is a funny thing. કોઈ પણ આવું જે હસવાવાળી વસ્તુ હોય એને શું કહેવાય? Funny કહેવાય. Okay. So I hope that this thing is clear to you. Now the next word is surround. What do you mean by surround? Be all around. Like, okay. Let me explain it to you. In the picture, તમે જોવો છો કે there is a Santa Claus. એક Santa Claus છે. એની આજુબાજુમાં there are lots of kids. So, એની આજુબાજુમાં બહુ બધા kids છે. એનો મતલબ શું થાય છે? That Santa Claus is surrounded by kids. Okay, Santa Claus is surrounded by kids. Because એની આજુબાજુમાં બધે kids જ છે. Santa Claus gives you gifts. Okay, Santa Claus gifts આપે તમને. So, it is assumed કે Santa Claus ની પાસેથી gift લેવા kids બધા એને ટોળ વળીને ઊભા છે for taking their gifts. Okay, આજુબાજુમાં ઘેરાઈ ગયા હોય એને surrounded કહેવાય. Okay, so Santa Claus is surrounded by kids. So, Santa Claus આખો kidsથી ઘેરાયો છે. Okay, so that is the meaning of surround. Now, let's move on to the next one. Now, the next word is protect. Now, in the picture you can see, there is an earth. Aku earth dekha ryu chhe. Okay? Aku earth dekha ryu chhe. Ane any borders par kids chhe. Right? Holding their hands and they all are standing right there. Protect means keeping clean or safe from harm or injury. In a way, કોન્ટેક્સ્ટમાં એના મીનિંગ્સ થાય છે. કીપિંગ ક્લીન એટલે કે
આપણે લોકો હંમેશા આપણા અર્થને, મધર અર્થને ક્લીન રાખવું જોઈએ. ગમે ત્યાં સ્પિટ ના કરી દેવું જોઈએ, થૂકવું ન જોઈએ ગમે ત્યાં. કચરો છે તો રસ્તા પર ન નાખી દેવો જોઈએ. એનાથી શું થશે? વોટ વુડ હેપન? આપણું અર્થ, આપણું આજુબાજુનું સરાઉન્ડિંગ જ ગંદુ થશે, આપણું એન્વાયરમેન્ટ જ ગંદુ થશે, પછી એમાંથી ડિઝીઝીસ થશે અને આપણા સુધી પહોંચશે, એન્ડ વી કેન બી ઇલ. ઓકે, આપણને એ ડિઝીઝીસ અફેક્ટ કરી શકે. ડિઝીઝીસ એટલે રોગ, બધા ડિઝીઝ એટલે રોગ. ઓકે, સો વી શુડ કીપ અવર મધર અર્થ ક્લીન. આપણે ક્યાંય થૂકવું ના જોઈએ, કોઈ થૂકતા હોય તો એને કહેવું જોઈએ કે નહીં કરવાનું. આપણે ક્યાંય કચરો ફેંકવો ના જોઈએ, સ્પેશિયલી રસ્તા પર પ્લાસ્ટિક્સ ફેંકવું ના જોઈએ, બીકોઝ દેર આર એનિમલ્સ ઓલ અરાઉન્ડ. આપણી આજુબાજુમાં ડોમેસ્ટિક એનિમલ્સ હોય છે કે જે લોકો રસ્તા પરની પડેલી વસ્તુઓ ખાતા હોય છે, એન્ડ દેર આર લોટ્સ ઓફ કાઉસ કે જે પ્લાસ્ટિક ખાઈ જાય છે, એન્ડ દે આર ફેસિંગ મેની પ્રોબ્લેમ્સ. સો we should keep our atmosphere clean. That is the first and the foremost thing. Kachro kyai nathi nakhvano, only throw things in garbage. Okay, jya kachra nakhvano hoy tyan j nakhvano, dustbin ma j nakhvano. Okay, ke pan bahar jao cho ke jya dustbin available nahi hoy evi possibility che, to at that time what you will be doing, at that time tame loko tamari sathe ek carry bag લઈ જઈ શકો છો કે જેમાં યુ કેન થ્રો ઓલ ધ થિંગ્સ. ઓકે, તમે એમાં આખા બધી વસ્તુઓ એમાં તમે નાખી શકો, એવી એવી એક બેગ ભેગી લઈ લો, એટલે તમારે ગમે ત્યાં ન નાખો. બટ ડુ નોટ મેક યોર સરાઉન્ડિંગ અનટાઈડ, ગંદુ કરવાનું નથી. નાવ પ્રોટેક્ટનો અધર મિનિંગ એ થાય છે, બીજો મિનિંગ એ થાય છે કીપિંગ સેફ ફ્રોમ હાર્મ ઓર ઇન્જરી. તમારા પેરેન્ટ્સ સાથે તમે ક્યાંય જાઓ છો તો તમને કોઈ અનનોન પર્સન છે એ નહીં બોલાવે જનરલી. સો વોટ ઇઝ દેટ મીન? યુ યોર પેરેન્ટ્સ પ્રોટેક્ટ યુ. તમારા પેરેન્ટ્સ તમારું ધ્યાન રાખે છે કે તમને વાગી ન જાય, તમને કોઈ હાર્મ ન થાય, રાઈટ? યોર પેરેન્ટ્સ પ્રોટેક્ટ યુ. ઓકે, સો ટેકિંગ કેર ઓફ સમબડી સમથિંગ એન્ડ પ્રોટેક્ટિંગ ધેમ ફ્રોમ હાર્મ એન્ડ ઇન્જરી. હાર્મ એટલે કે નુકસાન, અને ઇન્જરી એટલે વાગી જવું, કોઈ પણ જાતની ઇન્જરી હોય, એનાથી તમારા પેરેન્ટ્સ તમને પ્રોટેક્ટ કરે છે. ઓકે, આખું તમારું ફેમિલી તમને પ્રોટેક્ટ કરે છે, રાઈટ? સો દેટ ઇઝ કોલ્ડ એઝ ગિવિંગ પ્રોટેક્શન. યોર ફેમિલી ગિવ્સ પ્રોટેક્શન ટુ યુ. પોલીસ લોકો પણ આપણને પ્રોટેક્ટ કરે છે, રાઈટ? બીકોઝ એ લોકો આપણું ધ્યાન રાખે છે. આપણે આપણી સાથે કઈ વસ્તુ થઈ હોય તો આપણે એ લોકોને કમ્પ્લેન કરીએ તો એ લોકો આપણી હેલ્પ કરે છે, દે પ્રોટેક્ટ અસ, રાઈટ? So this was the meaning of protect. Now let's so this is the end of our vocabulary words session. Okay, aa apna vocabulary words na session nu end che. Now what we are supposed to do, apne loko tamare loko e aa vocabulary words you are supposed to write in your English CW. સૌથી પહેલા ચેપ્ટરનું હેડિંગનું નેમ દઈ એન્ડ યુ આર સપોઝ ટુ રાઇટ ધીઝ વોકેબ્યુલરી વર્ડ્સ ઇન યોર ઇંગ્લિશ CW. દીદી તમને ઓલરેડી ફોટો મોકલી દેશે એન્ડ યુ આર સપોઝ ટુ કેરી ઓન ધેટ થિંગ. સો નાઉ લેટ્સ મૂવ ઓન ટુ ધ નેક્સ્ટ થિંગ. Okay students, so we already did the vocabulary words of chapter 2, that is Spotty Dolphin calls his friends. Now we are going to continue this activity, or we can say a warm up thing given on page number 20 of your English textbook. So what you are supposed to do, તમારે લોકોએ match the animals to their coats. Coats એટલે કે જે એનિમલની જે સ્કીન હોય છે એની સાથે તમારે એ એનિમલને મેચ કરવાનું છે. ઓકે, સો લુક એટ ધ ફર્સ્ટ વન. ઓકે, પહેલાં અહીંયા એક સ્પોટવાળી સ્કીન આપી છે, પછી કાઇન્ડ ઓફ ફેધર છે, પછી પાછી કંઈક પેચ જેવી સ્કીન છે, કોટ છે, એન્ડ દેન ધ લાસ્ટ વન ઇઝ લાઇક ફર. ઓકે, જે સ્કીન્સ આપી છે એમાં નીચે એનિમલ્સ આર ઝેબ્રા, કેટ, પેરટ, લેપર્ડ. ઓકે, સો વોટ યુ આર સપોઝ ટુ ડૂ, તમારે લોકોએ મેચ કરવાનું છે. નાવ લેટ્સ ગેટ સ્ટાર્ટેડ.
ફર્સ્ટ વન જે છે એ કાઇન્ડ ઓફ પેચી થિંગ છે રાઈટ અને આપણે વોકેબ્યુલરી વર્ડ્સમાં પણ જોયું હતું કે કોની સ્કિન હતી યસ ઇટ વોઝ ઓફ લેપર્ડ સો ટેક અ સ્કેલ એન્ડ મેચ નંબર વન વિથ ડી દેટ ઇઝ લેપર્ડ ઓકે નાવ લુક એટ ધ સેકન્ડ વન તમને કંઈક ફેધર જેવું દેખાય છે રાઈટ ઝીબ્રાના તો ફેધર હોય નહીં કેટના ફેધર ન હોય પેરેટ ઇટ ઇઝ અ બર્ડ બર્ડના ફેધર હોય સો વોટ યુ આર સપોઝ ટુ ડુ મેચ નંબર ટુ વિથ સી ઓકે નેક્સ્ટ વન દેટ ઇઝ થર્ડ વન બ્લેક એન્ડ વ્હાઈટ સ્ટ્રાઇપ્સ કાઇન્ડ ઓફ થિંગ ઇઝ સીન દેર એન્ડ યુ કેન સી ઇટ ઇઝ કાઇન્ડ ઓફ અ પેચી થિંગ રાઈટ સો વોટ યુ આર સપોઝ ટુ ડુ યુ આર સપોઝ ટુ મેચ ધીસ થિંગ સો મેચ ધી થર્ડ વન વિથ એ દેટ ઇઝ ઝેબ્રા ઓકે બીકોઝ ઝેબ્રાના સ્ટ્રાઇપ્સ છે કેન યુ સી દેર કે એના સ્ટ્રાઇપ્સ છે ઓકે સો દેટ કોટ ઇઝ ઓફ ઝેબ્રા નાવ લુક એટ ધ ફોર્થ વન ઇટ સીમ્સ કાઇન્ડ ઓફ યુ નો ફરી થિંગ એ કંઈક ફર જેવું દેખાય છે રાઈટ સો વોટ ઇઝ ઇટ શું છે એ યસ ઇટ ઇઝ ધ કોટ ઓફ અ કેટ સો તમારે એ ફોર્થને કેટ સાથે મેચ કરવાનું છે ઓકે નાવ ઇફ યુ વિશ ટુ કલર ધીઝ એનિમલ્સ તો ક્લીન રીતે તમે લોકો એનિમલ્સને કલર કરી શકો છો ગીવન ઇન ધી વ્હાઇટ બોક્સીસ બટ કીપ યોર બુક્સ ક્લીન ઓકે મને અનટાઈડી વર્ક નથી જોતું સો આઈ હોપ દેટ યુ હેવ અન્ડરસ્ટુડ ધીસ થિંગ ઓકે સો તમારે લોકોએ આ તમારી ટેક્સ્ટ બુકના પેજ નંબર 20 પર કરવાનું છે એન્ડ વોકેબ્યુલરી વર્ડ્સ તમારી ઇંગ્લિશની CW માં લખવાના છે દીદી તમને ઓલરેડી મોકલી દેશે વર્કશીટના ફોર્મમાં ઓકે સો નાવ લેટ્સ હેવ અ રિકોલ કરી લઈએ આપણે લોકો કે હવે આ સેશનમાં આપણે શું કર્યું સો લેટ્સ હેવ અ રિકોલ અબાઉટ ધીસ સેશન વોકેબ્યુલરી વર્ડ્સ અને જે ચેપ્ટરના સ્ટાર્ટમાં એક વોર્મ અપ થિંગ કાઇન્ડ ઓફ આપ્યું હતું કે ચેપ્ટર સ્ટાર્ટ કર્યા પહેલા આપણે એ વસ્તુ કમ્પ્લીટ કરવાની હતી એ પણ આપણે લોકોએ કરી લીધું છે સો નાવ વી આર એન્ડિંગ ધીસ સેશન ઓવર હિયર એન્ડ અન્ટિલ વી મીટ ધ નેક્સ્ટ ટાઈમ બાય ટેક કેર